ઉઠો ભાઈ ઉઠો. દૂધ નથી પીવું? જવું નથી ઘરે? હા, પછી રસ્તામાં તો બાને હેરાન કરવાના જ છો તમે. કા બેટા? ચાલ મમ્મી માટે ડાયટ ચેવડો લેવાનો છે. ડાયટ ચેવડો લેવાનો. ડાયટ ચેવડો આવી ગયો છે. મારું ચૂકું ડાયટ ચેવડો આવી ગયો છે. સોનું હા રિયાન, પપ્પાને હાય કે હાય પપ્પા.